All right. In the previous lecture, we studied the types of listening. Okay, so in this lecture, we are going to discuss the barriers of listening. See, listening is the process of receiving the message, interpreting, that is to understand, to comprehend the meaning, and responding to it. Whatever message ne samajhwo, the process of listening. એમાં શું આપણે શીખ્યા હતા? મેસેજને સમજવું, પહેલા સાંભળવું, સમજવું અને એટ લાસ્ટ વી હેવ ટુ રિપ્લાય ઇટ. આપણે ફીડબેક રિપ્લાય આપવાનો છે. ઓકે, સો દેર આર વેરિયસ બેરિયર્સ દેટ ઓબસ્ટ્રક્ટ ધ પ્રોસેસ ઓફ લિસનિંગ. કેટલાક એવા અવરોધકો છે કે જે લિસનિંગની પ્રોસેસને ઓબસ્ટ્રક્ટ કરે છે અથવા હિન્ડર કરે છે. That means avrodhaku. See, all these things, all these words are mean the similar. આ બધાનો અર્થ એક જ થાય છે. Listening process માં અવરોધ કરતા હોય એવા barriers. Barriers to listening. So one by one, we'll look at each and every one in detail. Okay, so let's begin. There are several hindrances to effective listening. Some of them are given below. Okay, first barrier to listening is poor listening. આપણે એક ટોપિક પણ જે શીખેલો ને, we discussed in the one of the lecture, બરાબર, reasons for poor listening. આપણે કારણ જોયા હતા ને listening ની process, poor listening માટેના reasons. તો એ જ મુદ્દો, એ જ વસ્તુ આપણે આપણા listening માટે obstruction તરીકે prove થાય છે. Let's see, poor listening. If one's sense of hearing is defective, listening is impaired. Agar koi ek vyakti ni hearing che defective che, that means defect vadu, etle koi khami vadu che, mistake vadu che, to ena karane apnu listening asar kare che. It is impaired. Impaired etle to weaken. નબળું પાડવું, આપણું લિસનિંગ કેવું પુઅર થઈ જશે, નબળું, વીક થઈ જશે. મોરેવર, ધ લિસનર્સ ચેઇન ઓફ થોટ્સ ઓર અ ટુ હેવી મેસેજ ઓર ઇન્ફોર્મેશન ઓવરલોડ મે ઓલ્સો રિઝલ્ટ ઇન પુઅર લિસનિંગ ઓન ધ પાર્ટ ઓફ લિસનર. લિસનર્સ ચેઇન ઓફ થોટ્સ, લિસનર્સ છે, સાંભળનાર છે, એના વિચાર અથવા ઓવરલોડ ઓફ ઇન્ફોર્મેશન, એને આપણે ટુ હેવી મેસેજ કહીએ, ઓર ઇન્ફોર્મેશન ઓવરલોડ, બરાબર, આ ત્રણ બાબતો છે, એ પણ પુઅર લિસનિંગનું, એનું પરિણામ પુઅર લિસનિંગ આવે છે, બરાબર. જો ઇફ ધ લિસનર ઇઝ નોટ પ્રેઝન્ટ મેન્ટલી, આપણે કાલે જોયું હતું ટાઈપ ઓફ લિસનિંગ, બરાબર, એમાંથી એક ટાઈપ હતું કે જેમાં મેન્ટલી પ્રેઝન્સ હોતી નથી લિસનર, બરોબર, તો એ પણ આપણા લિસનિંગ ને પુઅર બનાવે છે. ટુ હેવી મેસેજીસ, બરોબર, કે કોમ્પ્લેક્સ મેસેજ હોય, ઓર ઇન્ફોર્મેશન ઓવરલોડ, ધેટ મીન્સ એક્સેસ ઓફ ઇન્ફોર્મેશન, વધારે ઇન્ફોર્મેશન આપવી, ધીસ ઓલ ધીસ થિંગ્સ વિલ રિઝલ્ટ ઇન પુઅર લિસનિંગ ઓન પાર્ટ ઓફ લિસનર. આ બધી બાબતોનું છેલ્લે પરિણામ પુઅર લિસનિંગ આવે છે. ઓકે, તો પહેલો બેરિયર છે ઓબસ્ટ્રક્ટિંગ ફેક્ટર્સ. જો તમને એમ પણ પૂછાય explain the barriers to listening, pachi explain the factors which affect the listening, em pan puchhay, barobar, ke je factor che je listening ne asar kare che, avrodhe che, obstructing factors to listening, barriers factor to listening, e rite pan puchhay, athva em pan puchhay explain the point which hinders the process of listening, barobar. To 3-4 rite tamne em exam ma puchhay shake. So try to focus on this topic. બરોબર, poor listening છે આપણું first obstructing barriers to listening છે. Second barrier is lack of interest. બરોબર, એટલે interest નો હોય, બરોબર, lack of interest in an individual
सॉरी यार इफ वेलकम इफ एन इंडिविजुअल इज नॉट इंटरेस्टेड इन वॉट इज बींग डिस्कस्ड हाउ एवर गुड एंड एफिशियंट स्पीकर मे बी द लिसनर वुड नॉट बी एबल टू कॉन्सेंट्रेट ऑन द इश्यू इवन इफ ही ट्राइज हार्ड टू डू सो शू कहे कोई व्यक्ति कोई इंडिविजुअल एने जे डिस्कशन थाय रस न हो बराबर तो गमे तेव सारू अने सारू स्पीकर समझावे बराबर अथवा गमे तेवा सारा एक्सपीरियंस स्पीकर होय लिसनर एना ऊपर फोकस करी शकशे नहीं बराबर गमे एटलो स्पीकर ट्राई करे बिकॉज ऑफ लेक ऑफ इंटरेस्ट ऑफ ए लिसनर बराबर तो जो कोई व्यक्ति ने रस होय नहीं ते सांभळवामां तो आपणा लिसनिंग प्रोसेस नो ई ऑब्स्ट्रक्शन छे बराबर तो आ वस्तु लिसनिंग प्रोसेस ने ऑब्स्ट्रक्ट करे छे एक बेरियर्स तरीके काम करे छे। चलो थर्ड बेरियर इज ईगो। ईगो द बेसिक कम्युनिकेशन ब्लॉक। ईगो एटले आपणे एम कहीने घमंड बराबर। लिसनिंग इज ऑल्सो एडवर्सली अफेक्टेड बाय दिस सुपरियोरिटी कॉम्प्लेक्स विदिन एन इंडिविजुअल लिसनर बराबर। लिसनिंग ने प्रोसेस छे ई एडवर्सली एटले खूबज असर पामे छे केनाथी बाय सुपरियोरिटी कॉम्प्लेक्स। सुपरियोरिटी कॉम्प्लेक्स एटले कोई एक व्यक्ति नी ऊपर कोई व्यक्ति होय बराबर ए कोई नो लीडर होय बराबर आपणे सुपरवाइजर होय बराबर तो आ बधाना कारणे कोई सुपरवाइजर होय एना इम्प्लॉय ने ऑर्डर करे बराबर अथवा एनु जे कम्युनिकेशन छे सुपरियोरिटी बेस्ड कम्युनिकेशन कहेवाय बराबर। तो आ इंडिविजुअल लिसनर ने सुपरियोरिटी कॉम्प्लेक्स खूब ज असर करे छे बिकॉज सुपरियर पर्सन छे बराबर घणी वार ए एनी मेंटालिटी इगोइस्टिक बेस होय छे दैट मीन्स कोई सुपरवाइजर होय बराबर तो एने एनु वर्तन केवुं होय ईगो वाळुं होय बराबर तो एने लीधे लिसनर नी प्रोसेस मां पण लिसनिंग नी प्रोसेस मां पण बेरियर थाई छे। ईगो इज द बिगेस्ट कम्युनिकेशन ब्लॉक विच रेजिस्ट द पर्सन फ्रॉम एक्सेप्टिंग द अदर पर्सन्स व्यू पॉइंट एंड दस हेम्पर्स द प्रोसेस ऑफ लिसनिंग। ईगो छे ई मोटामां मोटू कम्युनिकेशन ब्लॉक छे। ब्लॉक एटले के जे स्टॉप करे कम्युनिकेशन ने स्टॉप करे एवं बिगेस्ट ब्लॉक छे ईगो विच रेजिस्ट द पर्सन फ्रॉम एक्सेप्टिंग द अदर पॉइंट पर्सन्स व्यू के जे कोई व्यक्ति ने बीजा लोकोना व्यू पॉइंट ने एक्सेप्ट करवा माटे रेजिस्ट करे छे। रेजिस्ट मीन्स टू ओपोज बराबर। रेजिस्ट मीन्स टू ओपोज ओ डबल पी ओ एस ई ओपोज मीन्स एनी सामे थवू बराबर। कोई व्यक्ति ईगो हो ईगोइस्टिक पर्सन होय तो एने सामे वाळीना व्यक्तिना व्यू पॉइंट जाणवू अथवा एने એક્સેપ્ટ કરવું ગમતું નથી હોતું બરોબર છે। તો ઈગો છે એ આપણા કમ્યુનિકેશન ને બ્લોક કરે છે આપણા લિસનિંગ ની પ્રોસેસ માં પણ આ બ્લોક જ તરીકે એવું કામ કરે છે એન્ડ ઓલસો ધસ હેમ્પર્સ ધી પ્રોસેસ ઓફ લિસનિંગ। કઈ રીતે પ્રોસેસ ઓફ લિસનિંગ ને હેમ્પર કરે છે તો કે ઈગો છે એ કમ્યુનિકેશન બ્લોક છે કે જે કોઈ વ્યક્તિના અધર પોઈન્ટ ઓફ વ્યૂ બીજાના પોઈન્ટ ઓફ વ્યૂ એક્સેપ્ટ કરવામાં એ માનશે નહીં બરોબર છે। તો આપણો થર્ડ પોઈન્ટ છે ઈગો ઇટ ઇઝ બેઝિક કમ્યુનિકેશન બ્લોક એન્ડ ઇટ ઇઝ ધ વન ઓફ ધી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઓફ બેરિયર્સ ટુ કમ્યુનિકેશન એન્ડ ઓલ્સો ટુ લિસનિંગ। ઓકે સમજાય છે બરોબર। ચલો ફોર્થ પોઈન્ટ ઓફ બેરિયર ટુ લિસનિંગ ઇઝ સેલ્ફ પ્રી ઓક્યુપેશન બરોબર। સેલ્ફ પ્રી ઓક્યુપેશન ધેટ પ્રી ઓક્યુપેશન એટલે શું પોતાના વિચારોને બરોબર પોતાના વિચારોમાં રોકાયેલું બરોબર પોતાના મનમાં જ વિચારોમાં રોકાયેલું ધેટ મીન્સ ટેક પોઝેશન ફોર અનધર। લેટ સી સેલ્ફ હવે આ ફેક્ટર કઈ રીતે આપણા કમ્યુનિકેશન અને લિસનિંગને બેરિયર કરે છે એ જોઈએ। સેલ્ફ પ્રિઓક્યુપેશન ઇફ ધ લિસનર ઇઝ ટુ બિઝી વિથ હિઝ ઓન
थॉट्स एंड इमोशंस, ही मे नॉट अंडरस्टैंड प्रॉपरली वॉट इज बींग सेड। बराबर, कोई व्यक्ति छे लिस्नर, अहीं लिस्नर नी वात थाय छे, इफ ही इज बीजी विथ हिज ओन थॉट्स, पोताना विचारमां जी खोवायेलो हशे, टू बीजी हशे અને પોતાના જ ઇમોશન્સમાં હશે, બરોબર, તો હી મે નોટ અન્ડરસ્ટેન્ડ પ્રોપરલી વોટ ઇઝ બીંગ સેડ, જે કહેવાયેલું છે એ કદાચ સમજી નહીં શકીએ. વાય? બીકોઝ હી ઇઝ થિંકિંગ સમથિંગ એલ્સ ઇન હિઝ માઇન્ડ, બરોબર, ઇન થોટ એઝ વેલ એઝ ઇમોશન્સ, બરોબર. ધસ ધીસ ટુ એડવર્સલી અફેક્ટ્સ ધી પ્રોસેસ ઓફ લિસનિંગ, બરોબર છે. તો આ બધી વસ્તુ છે એ આપણા લિસનિંગની પ્રોસેસને એડવર્સલી અફેક્ટ કરે છે. હિયર ધ રિસીવર ઇઝ હિયરિંગ બટ નોટ લિસનિંગ, એન્ડ હેન્સ ધ પર્પઝ ઓફ ગુડ કમ્યુનિકેશન ઇઝ નોટ સર્વડ. અહીંયા રિસીવર છે એ એના જ વિચારમાં છે, એના જ ઇમોશન્સમાં બિઝી છે, તો અહીંયા એ હિયરિંગની પ્રોસેસ કરે છે બટ નોટ ધ પ્રોસેસ ઓફ લિસનિંગ. માત્ર એ સાંભળે છે પણ ધ્યાનથી સાંભળતો નથી. Hence, the purpose of good communication is not served. બરોબર, ઉદ્દેશ્ય છે કમ્યુનિકેશનનો એ પૂરો થશે નહીં. ઓકે, તો સેલ્ફ પ્રોક્યુપેશનમાં આપણે શું યાદ રાખવાનું છે કે લિસનર છે એ પોતાના વિચારમાં, પોતાના ઇમોશન્સમાં બિઝી છે, એન્ડ હી ઇઝ નોટ અન્ડરસ્ટેન્ડિંગ વોટ ઇઝ બીંગ સેડ, બરોબર, જે કહેવાય છે એ સમજતો નથી. ઓકે, તો આ થર્ડ ફોર્થ પોઈન્ટ આપણું સેલ્ફ પ્રોક્યુપેશન ક્લિયર. ઓકે, મૂવિંગ ટુવર્ડ્સ ધ નેક્સ્ટ, ફિફ્થ બેરિયર ઇઝ લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ. બરોબર, પોતાનો સેલ્ફ કોન્ફિડન્સની લેક હોવી, આત્મવિશ્વાસની ખામી હોવી. લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ મે રિઝલ્ટ આઉટ ઓફ સમ પાસ્ટ ઇવેન્ટ ઓર પાસ્ટ એક્સપિરિયન્સ ઓર લેક ઓફ નોલેજ એન્ડ એફિશિયન્સી ઇન પ્રેઝન્ટ. બરોબર, કઈ રીતે લેક ઓફ કોન્ફિડન્સનું પરિણામ આવે છે? તો કે સમ પાસ્ટ ઇવેન્ટ ઓર પાસ્ટ એક્સપિરિયન્સ, અમુક એવી ઘટના અથવા અથવા અમુક પાસ્ટના એટલે ભૂતકાળના એક્સપિરિયન્સ ઉપરથી, અથવા કોઈ જ્ઞાનને અભાવે, અને કોઈ એફિશિયન્સી ઇન પ્રેઝન્ટ, બરાબર, કોઈ ઇનએબિલિટી હોય પ્રેઝન્ટમાં, તો આ બધાના કારણે કોઈ એક વ્યક્તિનો, અહીંયા લિસનરની આપણે વાત કરીએ છીએ, તો લિસનરનું સેલ્ફ કોન્ફિડન્સ લૂઝ થાય છે, બરાબર, અથવા વીક હોય છે. તો આ બધી, ધીસ ટુ ક્રિએટ્સ એન ઇમ્પેડિમેન્ટ ઇન લિસનિંગ પ્રોસેસ એઝ ધ લિસનર્સ ઇન્ફિરિયોરિટી કમ્પ્લેક્સ હેમ્પર્સ હિઝ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ હિઝ વોટ ઇઝ બીંગ સેડ. બરાબર, તો આ બધી બાબત શું ક્રિએટ કરે છે? એન ઇમ્પિડન્ટ, બરાબર, ઇમ્પિડન્ટ મીન્સ એક ઓબસ્ટ્રક્શન ક્રિએટ કરે છે, ઓબસ્ટ્રક્શન, બરોબર, OBSTRUCTION, ઓબસ્ટ્રક્શન એટલે વિઘ્ન. તો આ બધી બાબતો કેમાં વિઘ્ન ક્રિએટ કરશે? ક્રિએટ એન ઇમ્પેડિમેન્ટ ઇન લિસનિંગ પ્રોસેસ એઝ ધ લિસનર્સ ઇન્ફિરિયોરિટી કમ્પ્લેક્સ હેમ્પર્સ ઇઝ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ વોટ ઇઝ બીંગ સેડ. બરોબર, જેમ કે, બરોબર, જે સાંભળનારની ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ છે એટલે કે સાંભળનારનું ઉતરતાપણું, એની વીકનેસ છે, એનું લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ છે, બરોબર, એ બધું એક સમજના લેવલને, એક સમજવા માટે શું કરશે? હેમ્પર કરશે. બરોબર, એ પર્સન હુ લેક્સ ધ સેલ્ફ કોન્ફિડન્સ ડ્યુ ટુ સો મેની રીઝન્સ, હી વિલ નોટ બી એબલ ટુ અન્ડરસ્ટેન્ડ અ કોન્સેપ્ટ ઓફ વોટ ઇઝ બીંગ સેડ. એક સેલ્ફ કોન્ફિડન્સ ન ધરાવતી વ્યક્તિ અથવા ઓછો સેલ્ફ કોન્ફિડન્સ ધરાવતી વ્યક્તિ જે કોન્સેપ્ટ છે એને સારી રીતે સમજી નહીં શકે, તો આ ઇન્ફિરિયોરિટી થઈ એટલે એનું ઉતરતાપણું થયું, એની વીકનેસ થઈ, તો આ બધી બાબત એને સમજવા માટે, મેસેજને સમજવા માટે લિસનિંગની પ્રોસેસમાં હેમ્પર કરે છે. ઓકે, ક્લિયર? ચલો, સો ધ નેક્સ્ટ પોઈન્ટ ઓફ બેરિયર્સ ટુ લિસનિંગ is fear or anger. What is that? Fear or anger. Fear means dar, or anger means gusso. Fear of an individual or situation can close the mind to whatever is being said or discussed.
बरोबर, कोई एक व्यक्ति नो डर और सिचुएशन, कोई डर वाली सिचुएशन एवी होय बरोबर, तो सिच आवी सिचुएशन कैन क्लोज द माइंड टू व्हाट एवर इज बीइंग सेड और डिस्कस्ड। जे डर अथवा एवी अमुक सिचुएशन छे के जे लिसनर ना माइंड ने बंद करे छे बरोबर, के जे डिस्कशन चालू होय त्यारे कोई व्यक्ति अचानक गभराई जाय एवी कई सिचुएशन त्या क्रिएट थाय तो तेना माइंड ने ये डिस्कशन अथवा जे कहेवामां आवे छे એને સમજવા માટે માઇન્ડ એનું ક્લોઝ થઈ જાય છે. ધ એલિમેન્ટ ઓફ ફિયર બ્લોક્સ ધ માઇન્ડ ઓફ ધ લિસનર, લિવિંગ હિમ અનેબલ ટુ એબ્સોર્બ ધ મેસેજ. ફિયરનું એક એવું તત્વ છે કે જે લિસનરના માઇન્ડને શું કરે છે, બ્લોક કરે છે અને એને મેસેજને એબ્સોર્બ ન કરવા માટે એ શું કરે છે, એને ફોર્સ કરે છે બરોબર. તો અહીંયા ફિયરનું એલિમેન્ટ છે, ડરનું તત્વ છે, એ લિસનરના માઇન્ડને શું કરે છે, એબ્સોર્બ મેસેજ સારી રીતે એબ્સોર્બ કરવા દેતો નથી. એબ્સોર્બ એટલે શોષવું, મેસેજને સારી રીતે ગેઇન કરવું. સિમિલરલી એંગર ટુ ગેટ્સ ઇન ધ વે બરાબર, જેવી રીતે ડર પણ મેસેજ સમજવા માટે શું કરે છે, ઇનએબિલિટી ક્રિએટ કરે છે, તો એવી જ રીતે એંગર છે, ગુસ્સો ટુ ગેટ્સ ઇન ધ વે, ગુસ્સો પણ એક એ વચ એક શું કહેવાય છે, ઓબસ્ટ્રક્શનનું કામ કરે છે. સમ પીપલ આર રેઝિસ્ટન્ટ ટુ ચેન્જ એન્ડ ધીસ ટુ ઇન્ટરફેર્સ ઇન ધ પ્રોસેસ ઓફ લિસનિંગ બરાબર. સમ પીપલ આર રેઝિસ્ટન્ટ, રેઝિસ્ટન્ટ એટલે ઓપોઝિશન બરોબર, અમુક લોકો છે એ ઓપોઝિશનનું કામ કરે છે, ધે ઓપોઝ ટુ ચેન્જ, ધેટ મીન્સ ધે આર નોટ રેડી ટુ ચેન્જ એન્ડ ધીસ ટુ ઇન્ટરફિયર્સ ધી પ્રોસેસ ઓફ લિસનિંગ, લિસનિંગની પ્રોસેસને અવરોધ કરે છે. કઈ રીતે, તો કે તેઓ ચેન્જ, ધે આર નોટ રેડી ટુ એક્સેપ્ટ ધ ચેન્જ બટ ધે ઓપોઝ ધ ચેન્જ. ઓપોઝ એટલે એને સામા થવું, એનો વિરોધ થવો. તો અહીંયા ડર અને એંગર, ગુસ્સો બરોબર, આ બાબતો પણ આપણા લિસનિંગ પ્રોસેસને અવરોધે છે. ચલો લેટ્સ મૂવ ટુવર્ડ્સ ધ નેક્સ્ટ પોઈન્ટ. સો અવર સેવન્થ પોઈન્ટ ઇઝ બેરિયર્સ ટુ ઓફ બેરિયર્સ ટુ લિસનિંગ ઇઝ પ્રી કન્સીવડ આઈડિયાઝ એન્ડ નોશન્સ. પ્રી કન્સીવડ મીન્સ ધી આઈડિયા વિચ આર થિંક્ડ ઇન એડવાન્સ, ધેટ મીન્સ પ્રી કન્સીવડ, પ્રી થિંક્ડ, કે જે વિચારો જે તમે પહેલાથી અગાઉથી વિચારતા હોય એવા, અને જે નોશન્સ થોટ. લેટ સી, પ્રી કન્સીવડ આઈડિયાઝ નોશન્સ એન્ડ થોટ્સ ઓલવેઝ હેવ અ નેગેટિવ ઇમ્પેક્ટ ઓન લિસનિંગ પ્રોસેસ એઝ ઇટ લીવ્સ ધ લિસનર અનેબલ ટુ લિસન વિધિન એન ઓપન માઇન્ડ ઓર એક્સેપ્ટ ન્યૂ આઈડિયાઝ ઓર થોટ્સ પુટ ફોર્થ બાય સ્પીકર. શું કહે છે કે જે અગાઉ વિચારેલું તમે વિચાર છે, તમારા આઈડિયા છે બરોબર, એ હંમેશા નેગેટિવ ઇમ્પેક્ટ કરે છે આપણી લિસનિંગ પ્રોસેસ ઉપર. શા માટે, તો કે ઇઝ એઝ ઇટ લીવ્સ લિસનર અનેબલ ટુ લિસન વિથ એન ઓપન માઇન્ડ. એક નોર્મલ માઇન્ડથી, એક ઓપન માઇન્ડથી લિસનર સાંભળવા માટે તૈયાર નહીં હોય, કારણ કે એને અગાઉ જ પહેલા જે ટોપિક વિશે જો એને વિચાર કરી લીધો હશે, સમજી લીધો હશે બરોબર, તો એ એક લિસનિંગ પ્રોસેસને અવરોધે છે. એન્ડ હી ઇઝ નોટ એક્સેપ્ટિંગ ધ ન્યૂ આઈડિયાઝ ઓર થોટ્સ પુટ ફોર્થ બાય ધ સ્પીકર. દેટ મીન્સ અગાઉથી જો એને બાબત વિશે વિચાર કર્યો હોય, જે ટોપિક વિશે, તો એ જે સ્પીકર કહે છે એના સાથે એગ્રી ન થાય. દેટ મીન્સ એ એક્સેપ્ટ નવા આઈડિયાઝને નહીં કરે, અથવા જે વિચાર સ્પીકર આગળ પ્રેઝન્ટ કરે છે એને એક્સેપ્ટ નહીં કરે બરોબર. તો પ્રી કન્સીવડ આઈડિયાઝ અને નોશન છે, ધીસ એક્ટ એઝ અ બેરિયર્સ ટુ કમ્યુનિકેશન. સી, બાયસ ઓર પ્રિજ્યુડાઇસ અગેન્સ્ટ ધ આઈડિયા ઓર ધ સ્પીકર મે ઓલ્સો એક્ટ એઝ અ બેરિયર ટુ લિસનિંગ. બાયસ એટલે જે પોતે વિચારતો હોય એ બરોબર, કોઈ પર્ટિક્યુલર ટોપિક ઉપર પોતે જે પોતાનું વલણ હોય, પોતાનો એક વ્યૂ પોઈન્ટ હોય એને બાયસ કહેવાય. ઓર પ્રિજ્યુડાઇસ, કે જે
ખોટું છે, બરાબર? દેટ ઇઝ ધ રોંગ થિંગ્સ, પ્રેજ્યુડાઇસ અગેન્સ્ટ ધ આઈડિયા, બરાબર? હવે જે વિચાર છે એમાં પોતાનું વલણ શું છે અને પોતે શું એમાં ખોટું છે, બરાબર? ઓર ધ સ્પીકર મે ઓલ્સો એક્ટ એઝ બેરિયર્સ ટુ લિસનિંગ. હવે આપણે પોતે જે એ ટોપિક વિશે શું વિચારતા હોય અને શું આપણે ખોટી બાબત હોય, તો બરાબર, તો ઘણીવાર આ બધી બાબતો છે લિસનિંગની પ્રોસેસમાં અવરોધે છે. આપણે ટાઈપ્સમાં જોયું હતું, બરાબર, થર્ડ ક્રિટિકલ લિસનિંગ કેવું હતું, બરાબર, કે જેમાં આપણે સ્પીકરને ઇવેલ્યુએટ કરીએ છીએ, બરાબર, એક બેઝ સાથે, એક બેઝ, એક સારું કમ્યુનિકેશન કેવું, સૌથી સારું કમ્યુનિકેશન એ આપણું થર્ડ હતું, બરાબર. એમાં એક્ટિવલી લિસન તો કરતા જ હતા, એક ક્રિટિકલ એનાલાઇસિસ થતું હતું, બરોબર છે? તો અહીંયા પ્રી કન્સીવડ આઈડિયાસ અને નોશન છે એ આપણા લિસનિંગની પ્રોસેસને ઓબસ્ટ્રક્ટ કરે છે. ચલો, સો ધ નેક્સ્ટ પોઈન્ટ દેટ શો બેરિયર્સ ટુ લિસનિંગ ઇઝ ફેમિલિયરિટી ટ્રેપ. દેટ મીન્સ અ પર્સન લિસનર હુ ઇઝ ફેમિલિયર ઓલરેડી વિથ ધ ટોપિક વિચ ઇઝ બિંગ ડિસ્કસ્ડ, બરોબર. લિસનર છે એ પોતે પહેલેથી જ ટોપિક વિશે જાણતો હોય. લેટ સી, ક્વાઇટ ઓફન ધ પ્રીવિયસ નોલેજ ઓફ અ પર્ટિક્યુલર ટોપિક પ્રિવેન્ટ્સ ધ લિસનર ટુ લિસન અટેન્ટિવલી ટુ વોટ ઇઝ બિંગ ડિસ્કસ્ડ, બરોબર. જે ટોપિક ત્યાં ચર્ચા, એની ચર્ચા ચાલુ હોય છે ત્યારે જે લિસનર છે એના પાસે એ બાબતનું નોલેજ હોય છે, બરોબર, તો તે એ શાંતિથી અથવા અટેન્ટિવલી ફોકસ નહીં કરી શકે, બીકોઝ હી થિંક્સ ધેટ ઇ ન્યૂઝ, બરોબર. કારણ કે તે લિસનર શું એ વિચારે છે કે મને તો આ બાબત ખ્યાલ છે, આવડે છે, બરોબર. તો એક ફેમિલિયરિટી ટ્રેપ, ટ્રેપ એટલે ઝાડ, અને ફેમિલિયરિટી એટલે આપણે એ ટોપિક વિશે જાણતા હોય, ફેમિલિયર હોય, આપણે અગાઉથી એની માહિતી હોય, તો એક ફેમિલિયરી ટ્રેપ છે એ આપણે પ્રોસેસ ઓફ લિસનિંગ નું એક બેરિયર થાય છે, અને આપણે અટેન્ટિવલી લિસન કરવા માટે આપણે ઓબસ્ટ્રક્ટ કરે છે. ધસ ધ ફેમિલિયરી ટ્રેપ ક્લોઝિસ ધ માઇન્ડ ઓફ રિસીવર ટુ ધ ઓનગોઈંગ કોમ્યુનિકેશન, બરોબર. આ રીતે ફેમિલિયરી ટ્રેપ છે એ રિસીવરના માઇન્ડને ક્લોઝ કરે છે, એટલે બંધ કરે છે ટુ ધી ઓનગોઈંગ કોમ્યુનિકેશન. ઓનગોઈંગ કોમ્યુનિકેશનમાં લિસનરનું માઇન્ડ કેવું કરે છે, ક્લોઝ કરે છે. ચલો, સો ધ નાઇન્થ પોઈન્ટ દેટ શોઝ ધ બેરિયર ટુ લિસનિંગ ઇઝ સ્ટ્રેસ. સ્ટ્રેસ એટલે તાણ, બરોબર. મેન્ટલી કોઈ પર્સન સ્ટ્રેસફુલ હોય, બરોબર, ડિપ્રેશનમાં હોય, બરાબર, માનસિક તાણ હોય, તો એનાથી એ સારું લિસનિંગ કરી શકશે નહીં. સમટાઇમ્સ ધ રિસીવર મે બી અન્ડર સ્ટ્રેસ ડ્યુ ટુ સમ પર્સનલ, પ્રોફેશનલ ઓર ઇમોશનલ રીઝન. અમુક વાર લિસનર છે, અહીંયા રિસીવરની વાત થાય છે, રિસીવર એટલે કે જે મેસેજ રિસીવ કરતો હોય, એટલે કે આ લિસનર, બરાબર, એ કદાચ સ્ટ્રેસફુલ કન્ડિશનમાં હોય. કારણ કે ફોર વોટ રીઝન, ડ્યુ ટુ કેના લીધે, ડ્યુ ટુ સમ પર્સનલ, કોઈ વ્યક્તિગત રીઝનના લીધે, કોઈ પ્રોફેશનલ રીઝન. પર્સનલ એટલે એનો અંગત બાબત હોય, પ્રોફેશનલ એટલે કે જેમાં જે કાર્ય કરતો હોય એ બાબતમાં, ઓર ઇમોશનલ રીઝન, કોઈ સંવેદનશીલ સેન્સિટિવ કઈ રીઝન હોય, ઇમોશનલ રીઝન હોય, બરોબર. તો આ રીઝનને લીધે રિસીવર ઘણીવાર સ્ટ્રેસમાં હોય છે, તો ધીસ મેક્સ ઇટ ડિફિકલ્ટ ફોર અ પાર્ટિસિપેન્ટ ટુ ગ્રાસ્પ વોટ ઇઝ બીંગ સેડ. તો આ બધી બાબતો એક વ્યક્તિને જે કહેવાય છે એ રિસીવ કરવા માટે ડિફિકલ્ટી ક્રિએટ કરે છે, તો એક અઘરું બને છે તેના માટે, બરોબર. ગ્રાસ્પ એટલે ટુ રિસીવ, આપણે એમ કઈ નોલેજને ગ્રાસ્પ કરવું. તો અહીંયા જે બોલ મેસેજ આપવામાં આવે છે એને લિસનિંગની પ્રોસેસમાં જે કહેવામાં આવી રહ્યું છે, વોટ ઇઝ બીંગ સેડ, જે કહેવામાં આવી રહ્યું છે એને ગ્રાસ્પ કરવા માટે ડિફિકલ્ટ બનાવે છે, બીકોઝ હી ઓર શી, ધેટ મીન્સ અ રિસીવર મે બી ગોઈંગ અન્ડર સ્ટ્રેસ ડ્યુ ટુ વેરિયસ રીઝન, પર્સનલ રીઝન, પ્રોફેશનલ ઓર ઇમોશનલ રીઝન. ઓકે, સો ધ લાસ્ટ પોઈન્ટ ઓફ બેરિયર્સ ટુ લિસનિંગ ઇઝ કલ્ચરલ ગેપ. ઇફ
द स्पीकर एंड द लिसनर हैव डिफरेंट कल्चरल बैकग्राउंड, द लिसनिंग मे बी इनकम्प्लीट ऑन अकाउंट ऑफ लिंग्विस्टिक एंड कल्चरल डिफरेंस, डिफरेंस इन असेंट हैबिट एंड मेनर्स. बराबर, कोई स्पीकर छे अने लिसनर, इफ दे बोथ हैव डिफरंट कल्चरल बेकग्राउंड, दैट मीन्स दे आर कमिंग फ्रॉम डिफरंट रीजन, रिलीजियस, कल्चरल, એટલે કોઈ સાંસ્કૃતિક, એક અલગ અલગ રીજનમાંથી આવતા હોય, અલગ અલગ રીજન, રિલીજનમાંથી આવતા હોય, તો ત્યારે લિસનિંગ કેવું ઇનકમ્પ્લીટ બને છે. ફોર એક્ઝામ્પલ, કોઈ બરોબર પંજાબી લોક હોય અને કોઈ ઓરિસ્સાનો ઓડિસી લોક હોય, બરોબર છે, તો હવે તે તે બંનેમાં બરોબર લિસનિંગની પ્રોસેસ સેમ નહીં થાય. બરોબર, કોઈ વ્યક્તિની લેંગ્વેજ ઓડિશાની લેંગ્વેજ ઓડિસી છે, એ નહીં, ઉડિયા નહીં સમજી શકે, અને સામેવાળું પંજાબનું છે તો એ પંજાબી નહીં સમજી શકે. બરોબર, તો અહીંયા બોલવાની બાબતે અહીંયા કલ્ચરલ ગેપ છે, આપણા લિસનિંગની પ્રોસેસમાં એને ઇનકમ્પ્લીટ બનાવે છે. સી, કલ્ચરલ બેકગ્રાઉન્ડ અલગ અલગ હોવાથી તેઓ એકબીજાની ભાષા નહીં સમજી શકે, સો ધીસ વે લિસનિંગ મે બી ઇનકમ્પ્લીટ ઓન એકાઉન્ટ ઓફ લિંગ્વિસ્ટિક એન્ડ કલ્ચરલ ડિફરન્સ. બરોબર, તો સાંસ્કૃતિક તફાવતોને લીધે અથવા ભાષાકીય તફાવતોને લીધે એક કલ્ચરલ ગેપ ક્રિએટ થાય છે. એન્ડ ડિફરન્સ ઇન એસેન્ટ, સી, ઓનલી કલ્ચરલ એન્ડ લિંગ્વિસ્ટિક ડિફરન્સ આર નોટ, વોટ ટુ સે, આર નોટ ઓબસ્ટ્રક્ટિંગ ધ લિસનિંગ. લિંગ્વિસ્ટિક અને કલ્ચરલ ડિફરન્સ માત્ર તેઓ બે જ વસ્તુ છે જે કલ્ચરલ ગેપ ક્રિએટ નથી કરતા, બટ વી હેવ ડિફરન્સ ઇન એસેન્ટ. બરોબર, એટલે ઉચ્ચારણ, પ્રોનાઉન્સિએશન, કોઈ પણ શબ્દોને અલગ અલગ રીતે બોલાતું હોય, બરોબર, તો એ પણ આપણા લિસનિંગને કેવું બનાવે છે, વીક બનાવે છે. બરોબર, એન્ડ હેબિટ્સ, હેબિટ્સ મીન્સ આદતો, એન્ડ મેનર્સ, મેનર્સ એટલે આપણી ઢબ, રીત, બરોબર, અમુકને બોલવાની રીત. બરોબર, અમુક રીજન છે, અમુક અલગ અલગ કલ્ચરમાં અલગ અલગ રીતે સ્પીકિંગ મેનર્સ હોય છે, બરોબર છે, તો હેબિટ્સ હોય, આદત અલગ અલગ હોય છે, તો આ બધાને લીધે એક કેવો કલ્ચરલ ગેપ ક્રિએટ થાય છે, એક બેરિયર્સ ટુ કમ્યુનિકેશન એન્ડ બેરિયર્સ ટુ લિસનિંગ ક્રિએટ થાય છે. ઓકે, સો ચલો, વી ફિનિશ્ડ 10 પોઈન્ટ્સ ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર યોર એક્ઝામ. ચલો, ઇન શોર્ટ વીલ રિવાઇઝ ઇટ સો યુ કેન રિમેમ્બર ઇટ ફોર યોર એક્ઝામ. એક ટૂંકમાં આપણે ફટાફટ એનું એક જોઈ લઈએ. જો બેરિયર્સ છે અને એનું રિઝલ્ટ શું થાય છે, પુઅર લિસનિંગ પહેલું બેરિયર હતું, તો એનું રિઝલ્ટ શું મળે છે, આપણે અનેબલ ટુ ગ્રાસ્પ ધ મેસેજ પ્રોપરલી. પુઅર લિસનિંગ હોય ત્યારે મેસેજને આપણે ગ્રાસ્પ ન કરી શકીએ, એટલે રિસીવ ન કરી શકીએ, સમજી ન શકીએ. સેકન્ડ, લેક ઓફ ઇન્ટરેસ્ટ બેરિયર, તો અનેબલ ટુ કોન્સન્ટ્રેટ, એટલે આપણે અટેન્ટિવલી આપણે ધ્યાન દઈ નહીં શકીએ જો લેક ઓફ ઇન્ટરેસ્ટ આપણામાં હોય તો. અને થર્ડ બેરિયર આપણું ઈગો, જો ઈગો હોય એક વ્યક્તિમાં તો એ સામેવાળાના વ્યૂ પોઈન્ટના જે એને એક્સેપ્ટ નહીં કરી શકે. સી, અનેબલ ટુ એક્સેપ્ટ ધ સ્પીકર્સ વ્યૂ પોઈન્ટ. ઓકે, તો સેલ્ફ ડેવલપમેન્ટ ફોર્થ બેરિયર હતું, કે જે કોઈ વ્યક્તિને ધ્યાનથી સાંભળવા માટે અનેબલ બનાવશે. સેલ્ફ ઇન્વોલ્વમેન્ટ, ધેટ મીન્સ કોઈ વ્યક્તિ પોતાના જ પોતાના વિચારમાં ખોવાયેલું હોય એવું હોય. ચલો, લેક ઓફ ફિફ્થ બેરિયર, લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ, આત્મવિશ્વાસની ખામી હોય, તો ઇટ ઇન્ડલ્જિસ સેલ્ફ પીટી, પોતાના ઉપર જ દયા ખાતું હોય, બરોબર, એવું જ એક એટમોસ્ફિયર ક્રિએટ કરે છે. ફિયર, ફિયરનું રિઝલ્ટ શું આવશે, ધેટ મેક્સ અનેબલ ટુ કોન્સન્ટ્રેટ એન્ડ એક્સેપ્ટ સમથિંગ ન્યૂ. ફિયર એન્ડ એંગર બોથ. ઓકે, સો સેવન્થ ફેક્ટર વોઝ પ્રી કન્સીવડ આઈડિયાઝ, અગાઉથી જે વિચારેલા થોટ્સ છે તમારા, ધેટ વિલ રિઝલ્ટ ઇન ટુ ક્લોઝડ માઇન્ડ. ઓકે, જે અગાઉથી વિચારેલા છે તો તમે એનું પરિણામ, એનું શું આવશે, તમારા માઇન્ડને એ કંઈક નવું એક્સેપ્ટ કરવા માટે, જે સ્પીકર્સના વ્યૂ પોઈન્ટ છે એને એક્સેપ્ટ કરવા માટે એ ક્લોઝ માઇન્ડ કરી નાખશે. ઓકે, તો એઇથ બેરિયર ઇઝ ધ ફેમિલિયરિટી ટ્રેપ. બરોબર, જે વ્યક્તિ પોતાને જ
અગાઉથી જ એ જાણતો હોય છે એ ટોપિક વિશે, તો એના લીધે શું રિઝલ્ટ આપણે મળે છે? ઇટ ઓવર કોન્ફિડન્સ એન્ડ લેક ઓફ ઇન્ટરેસ્ટ. બરોબર, એ વ્યક્તિમાં એક ઓવર કોન્ફિડન્સ આવી જાય છે અને લેક ઓફ ઇન્ટરેસ્ટ, ઇન્ટરેસ્ટનું પણ લેક થઈ જાય છે. દેટ મીન્સ એ રસ દેખાડતો નથી. સો 9 બેરિયર ઇઝ સ્ટ્રેસ. માનસિક તાણ, કયું, ફિઝિકલ, પ્રોફેશનલ. તો ડ્યુ ટુ ઓલ ધીસ રીઝન, વોટ વિલ ધ રિઝલ્ટ? રિઝલ્ટ શું હશે? અનેબલ ટુ મેન્ટેન એમ્પથી એન્ડ પોઈસ. એક સારી શું કહેવાય, કન્ટિન્યુટી, સારી નેચરલ વેમાં એ પોતાની રીતે પ્રેઝન્ટ કરી શકશે નહીં અને સારું લિસનિંગ પણ નહીં કરી શકે. ચલો લાસ્ટ બેરિયર આપણો હતો કલ્ચરલ ગેપ. કલ્ચરલ ગેપને લીધે, લિંગ્વિસ્ટિક અને કલ્ચરલ ડિફરન્સને લીધે શું રિઝલ્ટ આપણે મળે છે? ઇટ રિઝલ્ટ ઇન ટુ અનએબલ ટુ અન્ડરસ્ટેન્ડ ધ મેસેજ પ્રોપરલી. ઓફકોર્સ, મેસેજને સારી રીતે નહીં સમજી શકે ડ્યુ ટુ કલ્ચરલ ગેપ. ઓકે, સો ટુડે હિયર વી કમ્પ્લીટ અવર ટોપિક ઓફ બેરિયર્સ ટુ લિસનિંગ. આઈ હોપ ઇટ વિલ બી હેલ્પફુલ એન્ડ ઇટ વિલ બી મોર ક્લિયર. ઇન સો વિલ મીટ યુ ઇન ધ નેક્સ્ટ લેક્ચર વિથ અ ન્યૂ ટોપિક.